नमस्कार मित्र, आप सबनों हार्दिक स्वागत है अमारी यूट्यूब चैनल अतुल चावड़ा एज्युकेशन में। आज आप चर्चा करवाना छे सब एकाउंटंट और सब ऑडिटर विषय, जेमना आपणो आज विषय है इकोनॉमिक्स। इकोनॉमिक्स एटले के अर्थशास्त्र। तो अर्थशास्त्र अमुक एमसीक्यू लई अने भाग त्रीजो बनावी रह्या छे। तो भागनी शुरुआत करता पेला जो तमे अमारी यूट्यूब चैनल पर नवा हो तो प्लीज़ आ चेनल ने सब्सक्राइब करजो अने तमारा मित्रों जोड़े शेर करजो अने मित्रों वीडियो गमे तो प्लीज़ लाइक करजो। तो चलो मित्रों आपणे चालू करिए आजनो वीडियो। प्रश्न नंबर पहलो, कोण अर्थशास्त्र ने अर्थ अने नीतिशास्त्र कहे छे? ऑप्शन ए पिगू, ऑप्शन बी कौटिल्य, ऑप्शन सी केन्स अने ऑप्शन डी मार्शल। तो मित्रों कोण अर्थशास्त्र ने अर्थनीतिशास्त्र तरीके ओळखावे छे? तो एनो साचो जवाब छे ऑप्शन बी कौटिल्य। त्यार पछीनो आपणो प्रश्न छे प्रश्न नंबर बे, बजारनी कई स्थिति में वेचाण वधारवा उत्पादके वस्तुनी किंमत घटाड़ी पड़ती नथी? तो मित्रों क्या बजार में एवी स्थिति होय छे कि जेमां वेचाण वधारवा कोई किंमत घटाड़ी पड़ती नथी? तो ऑप्शन ए छे इजारो, ऑप्शन बी छे पूर्ण हरीफाई, ऑप्शन सी छे अपूर्ण हरीफाई अने ऑप्शन डी छे इजारायुक्त हरीफाई। तो मित्रों एवं बजार के जेमां उत्पादक जे वेचाण छे एमां किंमत घटाड़ी पड़ती नथी एनो साचो जवाब छे ऑप्शन सी अपूर्ण हरीफाई। त्यार पछीनो प्रश्न छे प्रश्न नंबर त्रण, इजारामां सीमांत आवक रेखाने ढाळ केवो होय छे? ऑप्शन ए धन, ऑप्शन बी ऋण, ऑप्शन सी सीधो अने ऑप्शन डी सम। तो मित्रों आनो साचो जवाब क्या आवशे के इजारामां सीमांत आवक रेखानो ढाळ केवो होय छे? तो के ऋण, एटले साचो जवाब आवशे ऑप्शन बी। त्यार पछीनो प्रश्न छे प्रश्न नंबर चार, उत्पादन वधता कया प्रकारनो खर्च सरेराश खर्च करता झड़पथी घटे छे? तो जे वस्तुनुं उत्पादन थतुं होय ए उत्पादन वधे छे एनी पाछळ जे खर्चाओ थाय छे तो क्या प्रकारनो खर्च छे ए सरेराश खर्च करता झड़पथी घटे छे? तो ऑप्शन ए छे सीमांत खर्च, ऑप्शन बी छे संबंधित खर्च, ऑप्शन सी छे वैकल्पिक खर्च अने ऑप्शन डी छे वास्तविक खर्च। तो मित्रों उत्पादन वधता सरेराश खर्च करता झड़पथी कयो खर्च घटे? तो एनो साचो जवाब छे ऑप्शन ए सीमांत खर्च। त्यार पछीनो प्रश्न छे प्रश्न नंबर पाँच, वस्तु विकलन ए कया बजारनुं महत्वनुं लक्षण छे? ऑप्शन ए इजारो, ऑप्शन बी पूर्ण हरीफाई, ऑप्शन सी अपूर्ण हरीफाई अने ऑप्शन डी इजारायुक्त हरीफाई। तो मित्रों वस्तु विकलन ए कया बजारनुं महत्वनुं लक्षण छे? तो एनो साचो जवाब क्या आवशे? तो के साचो जवाब आवशे ऑप्शन डी, केवा बजारमां जोवा मळे छे? तो के इजारायुक्त हरीफाईमां। त्यार पछीनो प्रश्न छे प्रश्न नंबर छ, कया बजारमां पेढ़ीओनी संख्या असंख्य होय छे? तो कयुं एवुं बजार छे कि जेमां पेढ़ीओनी संख्या असंख्य? तो ऑप्शन ए छे इजारो, ऑप्शन बी छे पूर्ण हरीफाई, ऑप्शन सी छे अपूर्ण हरीफाई અને ઓપ્શન ડી છે ઇજારાયુક્ત હરીફાઈ। તો મિત્રો આનો સાચો જવાબ કયો આવશે? તો કેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, કે પૂર્ણ હરીફાઈ હોય છે ત્યાં પેઢીઓની સંખ્યા કેવી હોય છે? તો કે અસંખ્ય હોય છે। ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર સાત, સોના ચાંદીનું બજાર કેવું બજાર ગણી શકાય? તો મિત્રો સોના ચાંદીનું જે બજાર છે એ કેવું બજાર ગણી શકાય? તો ઓપ્શન એ છે ઇઝારો, ઓપ્શન બી છે પૂર્ણ હરીફાઈ, ઓપ્શન સી છે અપૂર્ણ હરીફાઈ અને ઓપ્શન ડી છે ઇઝારાયુક્ત હરીફાઈ। તો મિત્રો એનો સાચો જવાબ ક્યો આવશે? તો કેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, કયા બજારમાં જોવા મળે છે? તો કે પૂર્ણ હરીફાઈ બજારમાં જોવા મળે છે। ત્યાર પછી પ્રશ્ન છે પ્રશ્ન નંબર આઠ, અર્થશાસ્ત્ર ધ્યેયની બાબતમાં તથસ્થ તે ખ્યાલ કોણે આપ્યો છે? તો અર્થશાસ્ત્રના જે ધ્યેયો છે એના બાબતમાં તથસ્થ તે કોણે ખ્યાલ આપેલો છે? તો ઓપ્શન એ માર્શલ, ઓપ્શન બી રોબિન્સ, ઓપ્શન ડી એડમ સ્મિથ અને ઓપ્શન ડી કેન્સ। તો મિત્રો ધ્યેયોની બાબતની જ્યારે પણ વાત આવે કે તથસ્થ છે તેમાં સાચો જવાબ ક્યો આવશે? તો કે સાચો જવાબ આવશે ઓપ્શન બી રોબિન્સ દ્વારા આપવામાં આવેલો છે। ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર નવ, પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા માપવાની સૌથી વધુ પ્રચલિત પદ્ધતિ કઈ છે? ઓપ્શન એ ટકાવારી પદ્ધતિ, ઓપ્શન બી કુલ ખર્ચ પદ્ધતિ, ઓપ્શન સી આવક પદ્ધતિ
અને ઓપ્શન ડી ભૌમિતિક પદ્ધતિ। તો મિત્રો પુરવઠાની જે મૂલ્ય સાપેક્ષતા છે એ મૂલ્ય સાપેક્ષતા માપવાની સૌથી વધુ પ્રચલિત પદ્ધતિ કઈ છે? તો એનો સાચો જવાબ કયો આવશે? ઓપ્શન એ ટકાવારી પદ્ધતિ દ્વારા પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા માપવાની સૌથી વધુ પ્રચલિત પદ્ધતિ છે। ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 10। ધન માણસને હસાવે છે પરંતુ વેરા માણસને રડાવે છે, આ વિધાન કોનું છે? ઓપ્શન એ કૌટિલ્ય, ઓપ્શન બી આલ્બર્ટ આઇન્સ્ટાઈન, ઓપ્શન સી CFT અને ઓપ્શન ડી છે આઇવર જેનિંગસન। તો આનો સાચો જવાબ કયો છે? તો કે ધન માણસને હસાવે છે પરંતુ વેરા માણસને રડે છે, આનો સાચો જવાબ છે ઓપ્શન સી CFT દ્વારા કહેવામાં આવેલું છે। ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 11। કયા પ્રકારના ખર્ચની રેખા હોકે આકારની હોય છે? ઓપ્શન એ સરેરાશ ખર્ચ, ઓપ્શન બી સીમાંત ખર્ચ, ઓપ્શન સી સ્થિર ખર્ચ અને ઓપ્શન ડી અસ્થિર ખર્ચ। તો મિત્રો યાદ રાખજો કે કયા પ્રકારના ખર્ચની રેખા હોકે આકારની હોય છે, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી સીમાંત ખર્ચની જે રેખા છે એ કેવી હોય છે? તો કે હોકી આકારની હોય છે। ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 12। કયા બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક સરખા રહે છે? ઓપ્શન એ પૂર્ણ હરીફાઈ, ઓપ્શન બી ઇજારાયુક્ત હરીફાઈ, ઓપ્શન સી અપૂર્ણ હરીફાઈ અને ઓપ્શન ડી અલ્પ હસ્તક ઇજારામાં। તો મિત્રો કયા બજારમાં જે સરેરાશ આવક અને સીમાંત આવક કેવી રહી છે? તો કે સરખી રહે છે, તેનો સાચો જવાબ કયો આવશે? તો કે એનો સાચો જવાબ આવશે ઓપ્શન એ પૂર્ણ હરીફાઈમાં જોવા મળે છે। પ્રશ્ન નંબર 13। વસ્તુની માંગ સ્થિર હોય અને પુરવઠો વધે તો કિંમતમાં શું ફેરફાર થાય છે? ઓપ્શન એ કિંમત વધે, ઓપ્શન બી કિંમત ઘટે, ઓપ્શન સી કિંમત અચળ રહે અને ઓપ્શન ડી કિંમત બદલાતી રહે। તો મિત્રો જ્યારે પણ વસ્તુની માંગ સ્થિર હોય અને પુરવઠો વધે તો કિંમતમાં શું ફેરફાર થાય છે, તેનો સાચો જવાબ આપશે ઓપ્શન બી કે હંમેશા શું થાય છે? તો કે કિંમત ઘટે છે। ત્યાર પછી આપણો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 14। કયા બજારમાં પેઢી કિંમત સ્વીકારનાર છે? ઓપ્શન એ પૂર્ણ હરીફાઈ, ઓપ્શન બી ઇજારા, ઓપ્શન સી અપૂર્ણ હરીફાઈ અને ઓપ્શન ડી અલ્પ હસ્તક ઇજારો। તો મિત્રો કયા બજારમાં પેઢી કિંમત સ્વીકારનાર છે, તેનો સાચો જવાબ આપશે ઓપ્શન એ પૂર્ણ હરીફાઈમાં છે। ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 15। ઉત્પાદનનું કયું સાધન માનવ સર્જિત છે? ઓપ્શન એ જમીન, ઓપ્શન બી મૂડી, ઓપ્શન સી શ્રમ અને ઓપ્શન ડી નિયોજક। તો માનવ સર્જિત એટલે કે માનવો દ્વારા જે લાવવામાં આવે છે, તો એનો સાચો જવાબ કયો આવશે? તો કે એનો સાચો જવાબ આવશે ઓપ્શન બી મૂડી। મૂડી છે એ માનવ સર્જિત છે, જ્યારે જમીન છે એ કુદરતી છે, શ્રમ છે પણ માનવ સર્જિત છે પણ એ કાર્ય કરવામાં આવે, પરંતુ ઉત્પાદનનું જે સાધન છે એ કયું છે? તો કે મૂડી। તો મિત્રો આપણા પ્રશ્ન અહીંયા પૂરા થઈ છે, ફરીથી નવા વિડીયો સાથે મળશું। તો મિત્રો આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે, તો વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્ર જોડે શેર કરજો અને બાજુનું બેલ આઇકન દબાવજો જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયો તમને મળતા રહે। તો વિડીયો જોવા બદલ સૌનો આભાર, થેન્ક યુ।